વ્યારામાં શ્યામાપ્રસાદ ટાઉન હોલ અને સયાજી ગ્રાઉન્ડ ખાતે રાજ્યના મંત્રી અને તાપી જિલ્લા પ્રભારી મુકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયેલા ગરીબ કલ્યાણ મેળા નિમિત્તે કુલ 1947 લાભાર્થીઓને રૂપિયા 3,38,00,000થી વધુના લાભો આપવામાં આવ્યા હતા। આ ગરીબ કલ્યાણ મેળામાં સરકારની વિધવા સહાય ગંગા સ્વરૂપા યોજના, નિરાધાર વૃદ્ધ સહાય યોજના, ઉજ્જવલા ગેસ યોજના, અત્યોદય કાર્ડ યોજના, NAFS યોજના અંતર્ગત જેવી અનેક યોજનાઓના લાભ આપવામાં આવ્યા હતા। સાથે ગરીબ કલ્યાણ મેળાના લાભાર્થીઓને સહાય કીટ, પ્રમાણપત્ર વગેરેનું વિતરણ કરવામાં આવ્યું હતું। કાર્યક્રમમાં તાપી જિલ્લા ભાજપ પ્રમુખ જયરામભાઈ ગામિત, તાપી જિલ્લા પંચાયત પ્રમુખ સુરજભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા। તમે સાની ખેતી કરો છો? ડાંગરની ખેતી માટે મને પાવર ટિલરની જરૂર હતી, એના માટે મેં અપ્લાય કરી હતી। સંયુક્ત ખેતી કરો છો કે એકલા જ કરો? ના, સંયુક્ત ખેતી કરો છો। ઇન્ડસ્ટ્રીયલ પ્રમોશન ઓફિસર અને ગ્રામ અને વિભાગ દ્વારા ગરીબ કલ્યાણ મેળા 2022 અંદર અમારા દ્વારા કુલ 550 વધુ જે લાભાર્થીઓ છે એ લોકોને સંયુક્ત વિતરણ કરવામાં આવશે, અને જેનાથી એ લોકો પોતાનું કામ નવેસરથી શરૂ કરીને પોતાના આર્થિક ઉત્થાન કરી શકે તે હેતુથી એ લોકોને લાભ આપવામાં આવશે, અને જેથી એ લોકોનું જીવન ધોરણ જે છે એ ઊંચું આવે અને પોતાનું જે ફેમિલી જે છે એ લોકોને આગળ આર્થિક ઉત્થાન દ્વારા વધુ સારી રીતે લાભ કરી શકે એ માટે આજે કીટનું વિતરણ 550થી વધારે લાભાર્થીઓને આજે અહીંથી પ્રમાણપત્ર વિતરણ થાય છે। જે આપણી બાલી દીકરીના લાભાર્થી છે એમને દીકરીઓને એમનો અભ્યાસ પૂરો થાય ત્યારે એમને જે લાભ ચૂકવવા પાત્ર થાય છે એના પ્રમાણપત્રો આજે અહીંથી એનાયત કરવાના છે। એ બાબતનો આજે મેં સોલ્યુશન કર્યો છે, અને પૌષ્ટિક વાનગીઓ જે છે આપણે લાભાર્થીઓ સુધી પહોંચાડવાની છે। પૌષ્ટિક વાનગીઓનો સ્ટોલ પણ આપણે અહીંયા ઊભો કર્યો છે, અને વિવિધ યોજનાઓ છે મહિલા બાળ અને ICDS એ યોજનાઓના બેનર્સ અને પેમ્પલેટ્સ પણ અહીંયા રાખ્યા છે, જેથી કરીને અન્ય લાભાર્થીઓ પણ લાભ લઈ શકે। આપ જોયો છો કે આમાં આધાર કાર્ડ સાથે લિંક કરી છે, એટલે એક પણ લાભાર્થીને બીજી વાર લાભ મળતો નથી, એટલે બધાને એક સરખો લાભ મળે એના માટેનું આયોજન કર્યું છે। આજે અહીંયા જોયું છે કે આજે અમે સાયકલ વિતરણ જે લગભગ 1960 જેટલી દીકરીઓને જે સ્કૂલે જતી દીકરીઓને આજે તાપી જિલ્લામાંથી 1960 જેટલી સાયકલનું પણ વિતરણ કરવામાં આવ્યું છે। આજે અહીંયા વિવિધ સ્ટોલની અંદર પણ મુલાકાત લીધી છે, અંદર જોયું છે કે આદિવાસીની અંદર જે લોકોની જે વિવિધતા છે એ વિવિધતાની અંદર કેવી રીતના એ માલ બનાવે છે, કેવી રીતના ઉપયોગ થાય છે, એમની સાથે અમારા અધિકારી સાથે ચર્ચા થઈને એનું વધારે વધારે એને એડવર્ટાઇઝમેન્ટ થાય, લોકોનો લોકો એની પાસે કેવી રીતના પહોંચે એના માટે પણ આવનારા દિવસોમાં આયોજન કરું છું।